વ્યક્ત કર્યો. મુકેશભાઈ, હવે આપણી પાસે આવી આ કોંગ્રેસમાં આ શું થઈ રહ્યું છે? આ વખતના પરિણામો આટલા આવશે, શું અપેક્ષા હતી? કોંગ્રેસના કાર્યાલયની બહાર તો પરિવર્તનનું ઘડિયાળ જોવા મળ્યું હતું. ચોક્કસ તમારી વાત ખૂબ સાચી છે, પણ વાત એવી છે કે જે હું શરૂઆતથી લગભગ આ જે 9મો મહિનો છે મારી ડિબેટને, અને લગભગ રોજ હોય એ ડિબેટમાં હું જ્યારથી આપ પાર્ટી માટે કહેતો આવતો હતો કે આમ આદમી પાર્ટી એ નરેન્દ્રભાઈ મોદીએ એમના પૈસાથી મોકલેલી બી પાર્ટી છે, અને એ મતો કોંગ્રેસના કાપવામાં સફળ રહેશે અને એ પ્રમાણે મોદી સાહેબ જીત મેળવશે, આવું હું પહેલેથી કહેતો આવ્યો છું. આજે એ સાર્થક થતું દેખાઈ રહ્યું છે. દરેક સીટના આંકલન વોટોના જુઓ તો હું સવારથી ડિબેટમાં છું, હું જોઉં છું, તો એના ઉપરથી સીધે સીધું સાબિત થાય છે કે આપ જે ફેક્ટર એ લોકો લાયા એનાથી એમને આ ઐતિહાસિક જીત મળી. કદાચ મુકેશભાઈ, કોંગ્રેસના નેતા તો એવું કહેતા હતા, અત્યાર સુધી તમારા નેતાઓ સિનિયર નેતાઓ કહેતા હતા કે આમ આદમીનું વજૂદ જ નથી ગુજરાત. અરે આજે નથી આમ આદમી પાર્ટીનો. તમે જો બે કે ત્રણ, તમે એવું કેમ કહો છો કે નુકસાન કર્યું? તમે સમજો, હા હું એ જ કહેવા માંગુ છું કે જે આમ આદમી પાર્ટીએ દરેક સીટ, બિલકુલ મહત્વપૂર્ણ સમાચાર, 14મા રાઉન્ડના અંતે ભાજપે લીડ વધી છે. મહત્વપૂર્ણ સમાચાર, ખંભાળિયા બેઠક પર ભાજપ 12,168 મતે આગળ જોવા મળી રહ્યું છે. તો મહત્વના સમાચાર એ પણ છે, સુદાનને લઈને તે પાછળ જોવા મળી રહ્યા છે. ખંભાળિયામાં ભાજપના મૂળ ઉભેરા આગળ વધતા જોવા મળી રહ્યા છે. 14મા રાઉન્ડને લઈને પંકજ મહત્વપૂર્ણ અપડેટ સામે, એક અપડેટ પણ આવી રહી છે. વડગામથી જિગ્નેશ મેવાણી આગળ જોવા મળી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર, અને ખેરાલુથી મુકેશ દેસાઈ પણ કોંગ્રેસના ઉમેદવાર આગળ જોવા મળી રહ્યા છે. આ બે એ સીટ છે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર આગળ છે, જ્યારે દાંતાથી કાંતિ ખરાડી પણ અત્યારે આગળ છે. હાલ 4 બેઠક પર અપક્ષ જે છે એ આગળ જોવા મળી રહ્યા છે. 1 બેઠક પર AIMIMના જે ઉમેદવાર છે બીજા ક્રમે જોવા મળી રહ્યા છે. બિલકુલ પ્રચંડ જીત તરફ આગળ વધી રહ્યું છે ભાજપ, અને સતત હાલ 34 બેઠક પર આમ આદમી પાર્ટી બીજા ક્રમે જોવા મળી રહી છે. તો 4 બેઠક પર અપક્ષ ઉમેદવાર બીજા ક્રમે. જી પ્રશાંતભાઈ, બીજા ક્રમે દેખાઈ રહ્યું છે આમ આદમી પાર્ટી, તમને શું લાગે છે? આ ચિંતાજનક નથી જે રીતે ભાજપના નેતા કહેતા હતા કે આમ આદમી તો ટકશે જ નહીં? બિલકુલ, ભારતીય જનતા પાર્ટી માટે કોઈ ચિંતાનો વિષય નથી. એનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી હોય કે ન હોય લોકો વચ્ચે, સમાજ વચ્ચે રહેનારી પાર્ટી છે. ભાઈ મુકેશભાઈ હમણાં વાત કરી કે આમ આદમી પાર્ટી બી ટીમને અમે લઈ આવ્યા. મુકેશભાઈ કદાચ જાણતા નથી, 52% વધારે વોટશેર ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતની આ વિધાનસભાની ચૂંટણીની અંદર છે. જ્યારે 52% લોકો ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવતા હોય, ત્યારે કોંગ્રેસે એનું આંકલન કરવાનું જરૂર છે કે લોકો વચ્ચે રહીને લોકોના કામ કરવાની જરૂર છે. તમે સાંભળ્યું નહીં બરાબર, મેં કીધું ઐતિહાસિક જીત જે ભારતીય જનતા પાર્ટી